नमस्कार विद्यार्थी मित्रों, आज हमें अपने जोवाना जी एक्सरसाइज 15.1 नी अंदर प्रश्न नंबर 13 थी बीजा लेक्चर में अपने क्वेश्चन नंबर 9 थी 12 जोया था। आज स्टार्ट करिए अपने क्वेश्चन नंबर 13। क्वेश्चन नंबर 13 में अपने शूँ कहम है, पासा ने एक वार फेंकवामां आवे छे, पासा ने केटली वार फेंकवामां आवे छे, एक वार। तो एना उपर जे संख्याओ मळशे आपणने ए मळशे 1 2 3 4 5 अने 6। ओके, आ 6 संख्याओ आपणने मळे छे, तो टोटल एनी परिणामो मळशे आपणने 6। एटले आपणे लखी शकीए कुल परिणाम बराबर 6। कुल परिणाम आपणने केटला मळ्या? 6 मळ्या। ओके, हवे नंबर एक में आपने मळे छे अविभाज्य संख्याओ होय, केवी होय? अविभाज्य संख्याओ होय। ओके, तो मित्रों अविभाज्य संख्या कोने कहेवाय? तमने खबर छे अविभाज्य एटले जेनो गुणाकार एक सिवाय बीजो कोई ज ना होय, जेना अवयव आपणे पाड़िए तो एनो अवयव एक साथे ज गुणाकार थाय, जेवी रीते 2 3 5 7 પછી 11 13 17 23। ઓકે, આવી 29, તો આવી બધી સંખ્યાઓ કેવી કહેવાય? અવિભાજ્ય સંખ્યાઓ કહેવાય। તો આમાં પણ આપણી પાસે અવિભાજ્ય સંખ્યાઓ 2 3 અને 5 છે, 2 3 અને 5 સંખ્યાઓ છે। એટલે આપણે સૂત્ર લખીશું પ્રયોગના सानुकूल परिणाम छेद में कुल परिणाम। प्रयोग ना सानुकूल परिणाम अपनी पास आप 3, कुल परिणाम आपने आप 6, एटले 1/3। आपने टोटल परिणाम केटला मळशे? 1/3। बीजो आपने आप 2 अने 6 वच्चे होय, 2 अने 6 वच्चे नी संख्या होय। तो जुओ मित्रों, 2 अने 6 नी वच्चे नी संख्या आपणने केटली मळे छे? 3 4 अने 5 मळती होय छे। ओके, तो केवी रीते लखीशुं आपणे? पी ऑफ ई बराबर प्रयोगना सानुकूल परिणाम છેદમાં કુલ પરિણામ। સાનુકૂળ પરિણામ કેટલા આપ્યા છે? 3, કુલ પરિણામ આપણને આપ્યા છે 6, બરાબર કેટલા થશે? 1/3। કેટલા થશે મિત્રો? 1/3 થશે। નંબર 3 આપણને આપ્યું છે અયુગ્મ સંખ્યા, કેટલા આપ્યા છે? અયુગ્મ સંખ્યા। ઓકે, तो अयुग्म संख्या केवी होय? जेने 2 वडे भागी न सकाय, तो आवशे 1 3 अने 5, 1 3 अने 5। मित्रों अमुक लोको अविभाज्य ने अयुग्म में थोड़ू कन्फ्यूज थाय छे, पण अविभाज्य संख्या जेनो अवयव बीजो कोई न होई सके, अने अयुग्म संख्या एटले जेने 2 वडे भागी न सकाय। ओके, तो अहीं आवशे प्रयोगना सानुकूल परिणाम છેદમાં કુલ પરિણામ। સાનુકૂળ પરિણામ આપણે આપ્યા છે 3, કુલ પરિણામ આપ્યા છે 6, એટલે આનો આન્સર આવશે 1/3। ઓકે મિત્રો, તો આ થયો આપણો પ્રશ્ન નંબર 13। ઓકે, ચલો આગળ વધીએ આપણે। પ્રશ્ન નંબર 14, સરખી રીતે ચીપેલા 52 પત્તાની ઠોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે। હવે જુઓ મિત્રો, બહુ સરસ દાખલો છે, સરખી રીતે ચીપેલા 52 પત્તાની જોડ છે, એટલે આપણી પાસે કુલ પરિણામ કેટલા થયા? કુલ પરિણામ થયા 52। ઓકે,
लाल रंगनो राजा, लाल रंगनो राजा होय एनो आपणे परिणाम शोधवानुं छे। तो मित्रों जुओ, लाल रंगनो राजा होय एना परिणाम शोधवा माटे तमने खबर छे के लाल रंगना केटला पत्ता होय छे? बे प्रकारना पत्ता होय छे, एक चरकटनुं होय छे ने बीजुं पाननुं होय छे। ओके, एटले लाल रंग बे प्रकारना होय, पछी काळा रंग बे प्रकारना होय, हुकम अने काळीना। ओके, तो लाल रंगमां पाननो राजा मळशे अने चरकटनो राजा मळशे, एटले टोटल लाल रंगना राजाने आपणे एच के एटले हटनो के अने जे चरकट होय एने डायमंड कहेवामां आवे छे इंग्लिशमां, एटले डी के, के फॉर किंग। टोटल केटला मळशे आपणने? बे मळशे। ओके, तो अहीं आपणे पी ऑफ ई इज इक्वल्स टू सानुकूल परिणाम छेदमां कुल परिणाम। ओके, सानुकूल परिणाम केटला छे? बे, अने कुल परिणाम केटला आप्या छे आपणने? 52। टोटल केटला थशे मित्रों? 1/26, बे वडे भागी दो एटले 1/26। बीजो आवशे मुख मुद्रा वाळू पत्तू, मुख मुद्रा वाळू पत्तू मीन्स चित्रवाळा पत्ता। तमने संभावनाना फर्स्ट ज लेक्चरमां, पहला लेक्चरमां मित्रों मैं तमने समझायुं हतुं, शुं तमने याद हशे कि पहला लेक्चरमां आपणने शीख्या था कि दरेक प्रकारना पत्ता केटला होय? 13, एटले टोटल 4 प्रकारना पत्ताओ होय, एमां दरेक प्रकारमां 13 पत्तानो समावेश थाय छे अने 13 पत्तामां 1 થી લઈને 10 સુધીના પત્તા નોર્મલ નંબર હોય છે, જેમાં જે 1 નંબરનું પત્તો એને એકો કહેવામાં આવે છે। બાકીના જે પત્તા છે રાજા, રાણી અને ગુલામ, ઓકે, એ શું હોય છે? મુખમુદ્રાવાળા પત્તા હોય। તો એક પ્રકારના પત્તામાં 3 પત્તા મુખમુદ્રાવાળા, ટોટલ 4 પ્રકારના પત્તાઓ હોય તો ટોટલ પત્તાના સંખ્યા કેટલી થઈ ગઈ? 12। ઓકે મિત્રો, તો આપણે કેવી રીતે લખીશું જુઓ, આપણને હટને હટનો ગુલામ, હટની રાણી, હટનો એટલે લાલપાનના ગુલામ, રાણી અને રાજા, એવી જ રીતે ચરકટનો ગુલામ, ચરકટની રાણી અને ચરકટનો રાજા। ક્લિયર? એના પછી આવે છે સ્પેટ એટલે હુકમ, હુકમનો ગુલામ, હુકમની રાણી, હુકમનો રાજા, અને પછી આવે છે કાળી એટલે કાળીનો ગુલામ, કાળીની રાણી અને કાળીનો રાજા। ટોટલ પત્તાની સંખ્યા કેટલી થઈ મિત્રો? 12 પત્તા થયા। તો પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ। સાનુકૂળ પરિણામ ટોટલ કેટલા આવે છે? 12, અને કુલ પત્તાની સંખ્યા કેટલી આવે છે? 52। એટલે દરેક પ્રકારમાં આમાં 4થી આપણે ભાગી શકીએ તો અહીં આવી જશે 3/13। 4 વડે ભાગતા 3/13 આપણો આન્સર મળી રહેશે। આગળ વધીએ। હવે આપણને પૂછે છે લાલ રંગનું મુખમુદ્રાવાળું પત્તું। તો જુઓ મિત્રો, આજમાં આપણે શું લખ્યા છે ઉપર જુઓ, આ એચ ફોર પાન એટલે હર્ટ અને ડાયમંડ એ લાલ કલરના પત્તાઓ, નીચે કાળા કલરના પત્તાઓ હોય, તો આપણને શું કીધું છે? લાલ રંગના મુખમુદ્રાવાળા પત્તા। તો જો પાનનો ગુલામ, પાનની રાણી, પાનનો રાજા, પછી ચરકટનો ગુલામ, ચરકટની રાણી અને ચરકટનો રાજા, ટોટલ કેટલા પત્તા થયા? 6। તો પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ। ટોટલ આપણા થશે 6/52, બે વડે ભાગી શકાય એટલે 3/ કેટલા થયા મિત્રો? 26। 3/26। ચાલો ચોથો મુદ્દો આવે છે, લાલનો ગુલામ। લાલનો ગુલામ તમને ખબર છે મિત્રો, લાલનો ગુલામ કેટલો હોય? લાલ એટલે પાન, ઓકે, લાલ રંગનો નથી કીધો, લાલનો ગુલામ, લાલ એટલે પાન કીધું છે, એટલે
एनी किंमत आवशे सानुकूल परिणाम छेद में कुल परिणाम बराबर एक छेद में बावन। ओके चलो पांचमा नंबर नु शू कीधु छे काळीनू पत्तू। तो जुओ मित्रों मैं तमने कीधु तुं चार प्रकार होय लाल एटले पाननू पछी चरकट पछी हुकम अने काळी दरेक प्रकारना केटला पत्ता होय 13 एटले काळीनू पत्तू कीधु छे एटले टोटल सानुकूळ परिणाम केटला आवशे मित्रों 13 आवशे। सानुकूळ परिणाम छेदमां कुल परिणाम અહીં આવશે 13/52 એટલે 1/4 તેર વડે ભાગી દો પછી જો પછી આવે છે ચોકટ ચરકટ અને ચોકટ એક જ વાત છે મિત્રો ચોકટની રાણી કેટલી હશે એક જ હશે અને ચોકટના પત્તાનું સાઇન કેવું હોય આવી રીતનું હોય આવા પ્રકારનું હોય અને એમાં તમને આવી રીતે જે લખેલું હશે ઓકે સોરી રાણી કીધું છે એટલે ક્યુ લખેલું હોય તો ચોકટની રાણી એક જ હોય તો પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર 1/52 તેરની આવે 52 આવશે ઓકે અને સાતમો મુદ્દો સોરી તો આવી રીતે આપણા ટોટલ 6 પોઈન્ટ હતા આ દાખલો આપણે સોલ્વ કર્યો મિત્રો બહુ મજાનો દાખલો છે સોલ્વ કરજો ના ખબર પડે પૂછજો ઓકે ચલો હવે આગળ વધીએ આપણે દાખલા નંબર 15 ઉપર દાખલા નંબર 15માં આપણને આપે છે 5 ચોકટના પત્તા છે આપણી પાસે ચોકટના જ પત્તા છે કયા છે 200 ગુલામ રાણી રાજા અને એક્કો ઓકે એ તમામ નામુખ નીચે તરફ રાખીને સરખી રીતે ચીપેલા છે પછી એક પત્તો યાદચ્છિક રીતે લેવામાં આવે છે ટોટલ પત્તા કેટલા થઈ ગયા મિત્રો 5 એટલે કુલ પરિણામો આપણા થઈ ગયા 5 હવે આપણને શું કીધું છે પત્તું રાણીનું હશે તેની સંભાવના શું છે ઓકે પત્તી રાણીનું હોય તો જો પત્તું રાણીનું હોય રાણી કેટલી છે એક જ છે રાણી એક જ છે એટલે પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર 1/5 કેટલું હશે 1/5 ઓકે પછી નંબર 2 જો રાણીને કાઢીને એક બાજુએ મૂકવામાં આવે લખ્યું છે જો રાણીને કાઢીને એક બાજુ મૂકવામાં આવે અને બીજું પત્તું ખેંચવામાં આવે તો જો બીજું પત્તું ખેંચવામાં આવે તો આપણી પાસે કુલ પરિણામ હવે કેટલા વધશે કુલ પરિણામ આપણી પાસે હવે કેટલા વધશે 4 કેમ કે રાણીનું પત્તું આપણે સાઈડમાં મૂકી દીધું છે એને હવે આપણે જે 5 પત્તા છે એમાં 5 પત્તા જે હતા એમાં લેવાના નથી ઓકે ચલો આગળ વધીએ શું કીધું છે એક્કો હોય તો જો હવે રાણી તો લેવાની નથી એટલે 1 2 3 4 ચારમાં એક્કો છે તો અહીંયા આવશે સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર 1/4
પછી બીજો પ્રશ્ન આપણને પૂછવામાં આવ્યો છે, રાણી હોય તેની સંભાવના, રાણી હોય તેની સંભાવના શોધો. તો મિત્રો જો રાણીનો પત્તો આપણે લીધું જ નથી, ટોટલ 4 પત્તાઓ આપણે લીધા છે, તો એમાં રાણી શક્ય જ નથી. તો પી ઓફ ઈ બરાબર સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ બરાબર આવશે 0/4 બરાબર 0. ઓકે મિત્રો, આગળ વધીએ. આ થયો આપણો 15મો દાખલો. ચલો હવે આવશે દાખલા નંબર 16. દાખલા નંબર 16માં આપણને શું કીધું છે, ખામીવાળી 12 પેન, ખામીવાળી પેન કેટલી છે મિત્રો, 12 પેન છે. 132 સારી પેનની સાથે ભળી ગઈ છે. સારી પેન કેટલી છે, 132. કુલ પેનની સંખ્યા કેટલી થઈ મિત્રો, 144. એવું શક્ય નથી કે કેવળ પેનને જોઈને જ કહી શકાય કે પેન ખામીયુક્ત છે કે નહીં. આ જથ્થામાંથી એક પેન યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે અને કાઢવામાં આવેલી પેન કેવી હોય, ખામીરહિત હોય. તો ખામીરહિત પેન કેટલી છે, સારી ખામીરહિત એટલે મિત્રો 132 આવશે, સારી પેન ખામીરહિત એટલે. તો જો પી ઓફ ઈ બરાબર પ્રયોગના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ કેટલા હશે મિત્રો, 132/144. ઓકે, તો જો આને આપણે 4 વડે ભાગી શકીએ તો કેટલા આવશે, 132 4 વડે ભાગી શકાય, કેટલા થશે, 12 વડે ભાગી શકાય મિત્રો. તો અહીં આવી જશે 11/12, કેમ કે આનો જો આપણે કરીએ તો 11 × 12 અને 12 × 12. ઓકે, તો 12 થી 12 ઉડી જશે તો કેટલા વધશે, 11/12 આપણે અહીં લખી લઈએ. ઓકે મિત્રો,